પર્યુષણ મહાપર્વ નિમિત્તે પાલચેન સંઘમાં અંતરિક્ષજી મહાતીર્થની ભવ્ય ઝાંકી સાથે મહાપૂજાનું આયોજન કરાયું હતું. પાલ ખાતે આવેલ શુકન રેસિડેન્સીમાં શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘમાં રવિવારે અંતરિક્ષજી મહાતીર્થની ઝાંકી કરાવતી અદ્ભુત મહાપૂજા કરાઈ હતી. અતિ પ્રાચીન અંતરિક્ષજી તીર્થનો ભવ્ય ઇતિહાસ, અતિ ચમત્કારી અતિ પ્રાચીન અંતરિક્ષજી પાર્શ્વનાથ દાદાની હાલની સ્થિતિ, ઘીના દીવાથી રોશની કરાઈ, સુગંધી ફૂલોની સજાવટ જોવા મળી. મારું નામ દીક્ષિત શાહ છે અને હું અહીંયા સુકન રેસિડેન્સીમાં રહું છું અને મને ખૂબ આનંદ થાય છે કે હું આ અર્ધનિધિ તીર્થની જે મહારત્ના છે, જે પૂજા છે, એમાં મેં સહયોગ આપ્યો અને સુકન રેસિડેન્સીનો બી હું એટલો આભાર માનું છું કે એમને મને આ ચાન્સ મને આપ્યો, મોકો એક જે કહેવાય કે એક ચાન્સ મને કે કહેવાય કે પબ્લિક બધાને ભેગા થવાનો અને બધાને સાથે દર્શન વંદન કરવાનો મને પબ્લિક સાથે મોકો આપ્યો. આજે શું કાર્યક્રમ રાખ્યો? કાર્યક્રમ આજે અહીંયા અંતરિક્ષજી પાર્શ્વનાથ દાદાની ભવ્યાતિ ભવ્ય સુકન રેસિડેન્સીના આંગણે મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. પાલના એરિયાના તમામ સંઘોને વિનંતી પણ કરી છે કે આ દર્શનાર્થે પતારે પધારે અને અંતરિક્ષજી પાર્શ્વનાથ દાદાનો મહિમા જે અહીંયા અમે આજે રજૂ કર્યો છે સુકન રેસિડેન્સીમાં તેનો દર્શન કરવાનો અને અમારા સંઘને એ લાભ આપે. આજે અંતરિક્ષજી પાર્શ્વનાથ દાદાની અમે અલગ અલગ 5 ઝાંખીઓ બનાવી છે, જેમાં અંતરિક્ષજી દાદા હાલની પરિસ્થિતિ, ભવિષ્યમાં ચુકાદો અમારા દેરાવાસીઓના તરફેણમાં આવે અને ભવ્યાતિ ભવ્ય જિનાલય અમે રજૂ કરી શકીએ અને ભવ્યાતિ ભવ્ય જિનાલય બનાવીએ એની પણ અમે રચના કરી છે. અને અમારા મૂળ નાયક અજીતનાથ દાદા અને ફક્ત ઓરિજિનલ ફૂલોથી અને આપણે ઓર્ચિડના ફૂલોથી ભવ્ય અંગરચના દાદાજીને કરવામાં આવી છે. સુકન રેસિડન્સ શ્વેતાંબર મૂર્તિ પૂજક પ્રેસિડન્ટ અજીત મહેતા સુરત. અમે આજે છેલ્લા 15 દિવસથી અંતરિક્ષ પાર્શ્વનાથની જે થીમ બનાવી છે તેના ઉપર અમે જે ઇતિહાસ એનો જે વર્તમાન, ભૂતકાળ અને ભવિષ્યકાળ ત્રણે ત્રણને ધ્યાનમાં રાખીને આખી એક થીમ કિનેરી બનાવેલી છે કે જે ભાવિ ભક્તો ક્યાંયથી પણ આવે છે દૂરથી દર્શન કરીને અને એની એક નોંધ લે છે કે અંતરિક્ષ પાર્શ્વનાથની અંદર ભૂતકાળમાં શું હતું, વર્તમાનકાળમાં શું છે અને ભવિષ્યકાળમાં શું થશે. તો ત્રણે ત્રણ કાળની રૂપથી અમે એક એની ઝાંખી બનાવવામાં આવેલ છે કે જેથી આ ઝાંખીના દર્શન કરીને લોકોને એનો એક રિયલ ઇતિહાસ શું છે, હિસ્ટ્રી, એક રિયલ હિસ્ટ્રીની જ્યારે ખ્યાલ આવે ત્યારે કોઈ પણ વ્યક્તિ પોતાની રીતથી દર્શન કરશે. હિસ્ટ્રીની ખબર ન હોય ત્યાં સુધી માત્ર એ દર્શન કરીને નીકળી જશે. એના માટે અમે એક અહીં આગળ અત્યારે સુંદર એવી વ્યવસ્થા કરીને એક આના માટે વ્યવસ્થા કરી છે કે દરેક વ્યક્તિ લાભ લઈ શકે, જોઈ શકે. જી હા, આ એક અત્યારે અમારા પર્વાધિરાજ પરિષણ મહાપર્વ ચાલી રહ્યા છે એની અંદર પણ આ એક અમારામાં એક કર્તવ્ય બતાવ્યું છે. કર્તવ્ય મતલબ એક ફરજ કે જે અમારે મહાપૂજા કરવી એક અમારી ફરજની અંદર છે. તો આ એક સુકન રેસિડેન્સીમાં અમે દર વર્ષે આવી રીતે મહાપૂજાનું આયોજન કરીએ છીએ અને અમારી મહાપૂજાની વિશિષ્ટતા એ હોય છે કે અમે કોઈ પ્રોફેશનલ વ્યક્તિનો સહારો લેતા નથી. અહીંયાના બધા નાના ઉંમરથી 5 વર્ષથી માંડીને 50 વર્ષ 60 વર્ષના વ્યક્તિઓ બધા લાભ લે છે, છોકરા છોકરીઓ, અને તપસ્યા કરતાં કરતાં અને ખૂબ જ ભાવ ઉલ્લાસ અને પ્રભુજીની જોડે એકાકાર થઈને આ કરીએ છીએ અને બહુ અમને આનંદ આવે છે. અને અમારી ઈચ્છા છે કે અમે દર વર્ષે આવી સરસ ને સરસ મહાપૂજાનું આયોજન કરીએ અને બધા સંઘના એટલો સરસ અમને લાભ મળે છે અને અમે ખૂબ ભાવાવિત થઈ જઈએ છીએ. નામ મારું વિક્રમ મહેતા, સુકનમાં રહું છું, ટ્રસ્ટી ગણના સભ્ય છે. હાલ પર્યુષણ મહાપર્વને લઈ શહેરના જૈન સંઘો અને ઉપાશ્રયોમાં ઉજવણી કરાઈ રહ્યા છે ત્યારે સુકન રેસિડેન્સી સંઘમાં ભવ્ય મહાપૂજાનું આયોજન કરાયું હતું.